એટલે શું કીધું એ તો એ આપણે સભા 1876 માક્ષર સુધી પૂનમને દિવસે શ્રીજી મહારાજ મંત્રી દાદા કાચાના દરબારમાં ને સર્વશ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. હવે આપણે મહારાજ કે શ્રી સાંભળીએ. હવે પંચ માત્રાના લક્ષણ કહીએ છીએ. પંચ માત્રા એટલે પંચ વિષય, એના ભગવાન હવે લક્ષણ કહે છે. પંચ માત્રાના લક્ષણ મહારાજ કહે છે એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એ પાંચના લક્ષણ ભગવાન કહે છે. તેમાં શબ્દનું લક્ષણ તો એ છે જે શબ્દ જે તે અર્થ માત્રનો આશ્રય છે. હવે શબ્દના લક્ષણો ભગવાન કે જે આપણે બોલીએ ને એ શબ્દ, એના લક્ષણ ભગવાન કહે છે. અર્થ માત્રનો આશ્રય છે શબ્દ છે, અને વ્યવહાર માત્રનો કારણ છે. વ્યવહાર કોઈ પણ કારણ હોય, વ્યવહાર માત્રનું કારણ તો શબ્દ છે. અને બોલનારાની જે જાતિ અને સ્વરૂપ તેનો જણાવનારો છે. શબ્દ કેવો છે? બોલનારાની જાતિ અને એનું સ્વરૂપ જણાવનારો છે. અને આકાશને વિશે રહેવાપણું છે. શબ્દ ક્યાં રહેશે? આકાશમાં. શબ્દનો કોઈ દિવસ નાશ થતો નથી. આપણે જે કાંઈ બોલીએ ને એ શબ્દ આકાશમાં ગુંજા કરે, એનો નાશ નથી. જે શબ્દ છે એ મહારાજ કે આકાશને વિશે રહેવાપણું છે ને આકાશની માત્રા છે. આકાશમાંથી એની ઉત્પત્તિ છે. અને શ્રોત્ર ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવામાં આવે છે. કાન, શ્રોત્ર એટલે કાન. કાન ઇન્દ્રિય કરીને શબ્દ ગ્રહણ કરવામાં આવે છે. કાન ન હોય તો આપણે શબ્દ સાંભળી શકીએ. એટલે મહારાજ કહે છે આ પંચ માત્રાના લક્ષણ કહેવા પ્રથમ શબ્દનું લક્ષણ ભગવાને કીધું કે શ્રોત્ર એટલે કાન ઇન્દ્રિય કરીને એક ગ્રહણ કરવામાં આવે છે. એ શબ્દનું લક્ષણ છે. એટલા લક્ષણ શ્રીજી મહારાજે શબ્દના લક્ષણ બતાવ્યા. હવે સ્પર્શનું લક્ષણ ભગવાન કહે છે. પંચ માત્રા એટલે પંચ વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચેના ભગવાન લક્ષણ કહે છે. શબ્દનું લક્ષણ કીધું. હવે સ્પર્શનું લક્ષણ. સ્પર્શ એટલે અડવું. આપણે કાંઈ પણ પદાર્થને અડી એને સ્પર્શ કર્યો કહેવાય. તો હવે સ્પર્શનું લક્ષણ કહીએ છીએ જે સ્પર્શ છે તે વાયુની તન્માત્રા છે. વાયુમાંથી સ્પર્શની ઉત્પત્તિ થઈ છે. શેમાંથી? વાયુમાંથી. આપણને ઠંડો પવન આવે,
ગરમ પવન આવે તો ખબર પડી જાય ને. એટલે વાયુમાંથી આની ઉત્પત્તિ છે, સ્પર્શની ઉત્પત્તિ. અને કોમળપણું, કઠણપણું, શીતળપણું, ઉષ્ણપણું. ઉષ્ણ એટલે ગરમ, શીતળ એટલે ઠંડુ, કઠણપણું છે, કોમળપણું છે મહારાજ કહે છે. અને ત્વચાએ કરીને ગ્રહણ કરવાપણું. ચામડી દ્વારા સ્પર્શ આપણે ચામડી એટલે જે ત્વચા નામની ઇન્દ્રિય છે એના થકી આપણે શબ્દ જે સ્પર્શને ગ્રહણ કરી શકીએ છીએ. એ સ્પર્શનું સ્પર્શપણું છે. આ સ્પર્શના લક્ષણ ભગવાને કીધાને ત્વચા એટલે ચામડી દ્વારા સ્પર્શ ગ્રહણ કરવામાં આવે છે શરીરમાં. હવે રૂપનું લક્ષણ કહીએ છીએ હવે ભગવાન રૂપનું લક્ષણ કહે છે. જે પદાર્થ માત્રના આકારને જણાવી દેવાપણું. પદાર્થ એટલે કોઈ પણ પદાર્થના આકારને જણાવી દેવાપણું. આપણને ખ્યાલ આવી જાય આ વસ્તુ આવી છે. આંખ જોવે એટલે બધી ખબર પડી જાય. સફેદ છે, લાલ છે, પીળું છે, ધોળું છે, વ્હાઈટ છે, કે વૃદ્ધ છે, બાળક છે, યુવાન છે, બધી ખ્યાલ કોને આવે? આંખ દ્વારા. મારાથી પદાર્થ માત્રના આકારને જણાવી દેવાપણું આ રૂપનું લક્ષણ કહે છે. અને તે પદાર્થને વિશે ગૌણપણે રહેવાપણું. ગૌણ એટલે સામાન્યપણે રહેવાપણું. અને તે પદાર્થની રચનાએ કરીને પરિણામપણું. પદાર્થની રચનાએ કરીને પરિણામપણું એટલે ફેરફાર થયા કરે. એક સરખું કોઈ વસ્તુ રહેતી નથી. અને તેજનું તન્માત્રાપણું. તેજ તત્વનું તન્માત્રાપણું છે. રૂપની ઉત્પત્તિ શેમાંથી થાય છે? તેજમાંથી. આપણું શરીર પંચભૂતનું છે ને, પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ. તેજમાંથી રૂપની ઉત્પત્તિ થઈ છે. અને ચક્ષુ ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું. આંખ, ચક્ષુ એટલે આંખ. આંખ ઇન્દ્રિય કરીને આપણને રૂપનું જ્ઞાન થાય. કાલે વાત કરી હતી ને કે બાળક છે, વૃદ્ધ છે, કે યુવાન છે, કે રૂપવાન છે, કુરૂપવાન છે. જ્ઞાન કોને થાય? આંખને. આંખ આપણી જ્ઞાન ઇન્દ્રિય છે. આંખ ઇન્દ્રિય કરીને, ચક્ષુ ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું એ રૂપનું રૂપપણું છે. હવે રસનું લક્ષણ કહીએ છીએ. ભગવાન હવે રસનું લક્ષણ કહે છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. ચોથો વિષય આવ્યો. જે મધુરપણું. મધુરપણું એટલે બહુ સુંદર. કાંઈ પણ રસ આપણે હોય તો એ મધુર એમ કે બહુ મધુર છે, બહુ સરસ છે. તીખાપણું, કસાયેલાપણું. કસાયેલાપણું ખબર પડે? કસાયેલાપણું એટલે આમ વાસી હોય એ કસાયેલા. કદાચ કસાઈ ગયું. કસાયેલાપણું, તીખાપણું, મધુરપણું, કડવાપણું, ખાટાપણું, ખારાપણું. આ બધા રસનું લક્ષણ ભગવાન કે ખારું, ખાટું, તીખું, કડવું, મોળું, ગળું આ બધા રસના લક્ષણો છે. અને જળનું તન્માત્રાપણું. જળમાંથી રસની ઉત્પત્તિ થઈ છે. પૃથ્વી, જળ. જો જળમાંથી રસની ઉત્પત્તિ થઈ. આકાશમાંથી શેની ઉત્પત્તિ થઈ? શબ્દ. સ્પર્શની ઉત્પત્તિ શેમાંથી થઈ? વાયુમાંથી. અને રૂપની ઉત્પત્તિ શેમાંથી થઈ? તેજમાંથી. અને આ રસની ઉત્પત્તિ છે એ જળમાંથી થઈ છે. અને જળનું તન્માત્રાપણું એટલે એમાંથી જળમાંથી રસની ઉત્પત્તિ થઈ. અને રસના ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવાપણું. રસના ઇન્દ્રિય કઈ છે? જીભ. હા, જીભ. જેને રસનું જ્ઞાન થાય. જીભ આપણે જ્ઞાન ઇન્દ્રિય છે. તમે તરત કાંઈ પણ વસ્તુ ખાવ તો ખબર પડી જાય કડવું છે, વધારે ગળું છે, મોળું છે, તીખું છે. જ્ઞાન કોને થયું? જીભ ઇન્દ્રિયને. એટલે એને રસના ઇન્દ્રિય કહેવામાં આવે. શ્રીજી મહારાજે વચનામૃતમાં કીધું અને સાધુના ધર્મમાં પણ શિક્ષાપત્રીમાં કીધું કે ત્યાગી એ તો રસના ઇન્દ્રિય વિશેષ કરીને જીતવી. એક ઇન્દ્રિય એવી છે શરીરમાં મહારાજ કે એકને જીતી લે તો બધી ઇન્દ્રિયો જીતા જાય. કઈ ઇન્દ્રિય છે? વચનામૃતમાં ભગવાને કીધું તો રસના ઇન્દ્રિય એક જીતે એટલે
બધી જ ઇન્દ્રિયો જીતાઈ જાય. એકાદશીના દિવસે નિર્જળા ઉપવાસ કર્યો હોય તો બીજી ઇન્દ્રિયો હાવ બધી ઢીલી થઈ જાય, ક્યાંય કામ ન આપી શકે. એક પાવરફુલ એક જ ઇન્દ્રિય છે રસના, એનાથી બધી તાકાત એના દ્વારા શરીરમાં પ્રાપ્ત થાય છે. એટલે મહારાજ કહે કે રસના ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવા પણ છે રસનું. એ રસનું રસપણું છે. હવે ગંધનું લક્ષણ કહીએ છીએ. છેલ્લું ભગવાન કહે છે ગંધનું લક્ષણ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષય છે. એમાં છેલ્લું ગંધનું લક્ષણ કહીએ છીએ જે સુગંધપણું. ગંધ નાક ઇન્દ્રિયને ખબર પડી જાય કે સરસ સુગંધ છે કે દુર્ગંધ છે. એટલે ગંધનું લક્ષણ છે સુગંધપણું, દુર્ગંધપણું અને પૃથ્વીનું તન્માત્રાપણું. ગંધની ઉત્પત્તિ શેમાંથી થઈ? પૃથ્વીમાંથી. સુગંધપણું અને દુર્ગંધપણું બે જેના લક્ષણ મહારાજે કીધા. કાં ખરાબ દુર્ગંધ આવતી હોય, કાં સુંદર સુગંધ આવતી હોય. આ બે જ લક્ષણ ગંધના. અને એ પૃથ્વીમાંથી એની ઉત્પત્તિ થાય છે. અને ઘ્રાણ ઇન્દ્રિય કરીને ગ્રહણ કરવા પણ એ ગંધનું ગંધપણું છે. ઘ્રાણ એટલે નાક, નાસિકા. નાક ઇન્દ્રિય દ્વારા એ સુગંધ દુર્ગંધની ખબર પડે. આ ભગવાન સ્વામિનારાયણે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો દ્વારા પાંચ વિષય ગ્રહણ કરી શકાય છે. પણ વચનામૃતમાં ભગવાને એવું બતાવ્યું કે ભગવાનના ભક્તને આમાં ફેરફાર કરવાનો. વિષય વગર કોઈ જીવ રહી શકતો નથી. બધાને વિષયની જરૂર પડે. આંખને રૂપ જોવું પડે, કાનને શબ્દ સાંભળવો પડે, જીભને રસ ખાવો પડે, ચામડીને સ્પર્શ કરવો પડે, નાસિકાને ગંધ લેવો પડે. પણ મહારાજે વચનામૃતમાં કીધું કે નારદ સંકાદિક જેવા પણ ઘણા કાળ સમાધિમાં રહે છે, પણ સમાધિમાંથી જ્યારે બહાર આવે ત્યારે એને વિષય તો ગ્રહણ કરવા જોઈએ. ભગવાનના મહાન ભક્ત છે, છતાં એને વિષયની જરૂર પડે છે. પણ ભગવાનના ભક્તના વિષય કેવા હોવા જોઈએ કે આંખ છે એ ભગવાનના રૂપમાં સુખ માને. ભગવાન છે બીજા રૂપમાં સુખ મનાય તો મહારાજ કે એ ભક્તનું ભક્તપણું ખોટું કહેવાય. સ્વપ્નમાં એ સુખ ન માને. મહારાજ વચનામૃતમાં એવું કીધું કે આંખે કરીને લોભાવો તો કોના રૂપમાં લોભાવો? ભગવાનના સ્વરૂપમાં લોભાવો. ભગવાન સિવાય અધિક કોઈનું રૂપ નથી. કરોડો કામદેવ જેના રૂપને જોઈને લજ્જા પામી જાય એવા ભગવાન રૂપાળા છે. તો આંખે કરીને ભગવાનનું રૂપ જોવું, કાને કરીને ભગવાનની કથા વાર્તા સાંભળવી, ભગવાનના ચરિત્ર સાંભળવા, ભગવાનના ધૂન કીર્તન સાંભળવા, ભગવાનના ભક્તના લક્ષણો મહારાજ બતાવે છે કે પાંચ જ્ઞાન ઇન્દ્રિયો ભગવાનના સંબંધમાં જોડી દે તો એને ભગવાનના સંબંધવાળા વિષય કહેવાય. એમાં દોષ લાગે નહીં. ભગવાનને મૂકીને બીજા વિષયમાં પોતાની ઇન્દ્રિયોને જેટલી પ્રવર્તાવે ને એટલો એ દુઃખી થાય છે. એને ભગવાનનું સુખ એના અંતરમાં રહેતું નથી. એટલે મહારાજે કાને કરીને ભગવાનની કથા વાર્તા સાંભળવી, ધૂન કીર્તન ચરિત્ર સાંભળવા, આંખે કરીને ભગવાનનું રૂપ જોવું, જીભે કરીને ભગવાનના ગુણ ગાવા અને ભગવાનને ધરાવ્યો હોય એ પ્રસાદનો સ્વાદ લેવો. આ મહારાજે કીધું. અને સ્પર્શ કરવો તો ભગવાનને ભગવાનના સંતો ભક્તોનો સ્પર્શ કરવો. અને પછી ગંધ લેવો તો ભગવાનને ચડાવેલા ચંદન, તુલસી, પુષ્પ એની સુગંધ લેવી. પણ ભગવાનના સંબંધ વિના બીજા માર્ગમાં જો ઇન્દ્રિયો જાય બીજા વિષયને ભોગવે જેમાં ભગવાનનો સંબંધ નથી, એમાં સુખ મનાય તો એના અંતરમાં ભગવાનનું સુખ રહેતું નથી. જગતનું સુખ ગમે એટલું ભોગવે તો એની ક્યારેય તૃપ્તિ થતી નથી. જેમ વિષય ભોગવે એમ વધારે તૃષ્ણા જાગૃત થાય. પણ મહારાજ કે ભગવાનના સ્વરૂપમાં જોડી દે પાંચે જ્ઞાન ઇન્દ્રિયો તો એનું અંતઃકરણ શુદ્ધ થાય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આપણું અંતઃકરણ છે એ શુદ્ધ થાય અને અખંડ ભગવાનના સ્વરૂપમાં મનની વૃત્તિ રહે. એટલો જ ફેરફાર કરવાનો, બીજો કાંઈ ફેરફાર નથી. વિષય તો ભોગવાના પણ ભગવાનના સંબંધવાળા. ભગવાનના સંબંધ વિનાના ભોગવે તો ભગવાનનો ભક્ત દુઃખી થાય. જગતના જેની વાત નથી. આ ભગવાનના માર્ગે હાલે, સત્સંગ કરે, ભગવાનના ભગતની વાત કરે. જેને સુખી થવું એને બધાય. પાંચે જ્ઞાન ઇન્દ્રિયોના આહાર જેથી શુદ્ધ થાય ને ત્યારે આપણા મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં
વચનામૃતમાં રહે, બાકી ન રહે એમ શ્રીજી મહારાજ પ્રથમના 18મા વચનામૃતમાં કહે છે. તો આવી રીતે મહારાજે પંચ વિષયના લક્ષણો આપણને બતાવ્યા. તો આપણે ભગવાનના સ્વરૂપમાં એ ઇન્દ્રિયોની વૃત્તિને જોડવી. વિશેષ હવે આપણે આવતીકાલે શ્રવણ કરશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં શ્રી વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સદાનંદ સ્વામી મહારાજની જય. 2 મિનિટ મહારાજની મૂર્તિ સુધારીને ધૂન બોલી. સ્વામિનારાયણ